આપેલા એક થી 999 સુધી સંખ્યા અંકમાં અને શબ્દમાં શીખીએ. તે ઉપરાંત આપણે સ્થાન કિંમત પણ શીખીએ. હવે આપણે 1000 પછીની સંખ્યાઓ કઈ રીતે લખાય અંકમાં અને શબ્દ એ આજે શીખવા જઈએ છીએ. અહીંયા મેં થોડીક નમૂના અને તમને સંખ્યાઓ લખી દીધી છે અંકમાં અને શબ્દમાં બે છે. હવે જો આ સંખ્યાને કેમ વંચન કરશો? એકમ, દશમ, સો અને હજાર. હજારના સ્થાનમાં એક છે, સોના સ્થાનમાં કંઈ નથી, દશકના સ્થાનમાં કંઈ નથી, એકમના સ્થાનમાં એક છે. અહીંયાથી આપણે હંમેશા સ્થાન કિંમત જ્યારે લખ્યો હોય ત્યારે એકમના સ્થાનથી શરૂઆત બોલવાની શરૂઆત કરે. એકમના સ્થાનમાં એક છે અને હજારના સ્થાનમાં એક છે એટલે શું કહેવાશે? હજારનું સ્થાન એક છે એટલે 1000 અને છેલ્લે એકમના સ્થાનમાં એક છે એટલે એની સાથે કંઈ જોડાયેલું નથી ખાલી, બરાબર? એટલે 1001 એ છે બસ એના જેવી જ, બરાબર? એના જેવી સંખ્યા છે. અહીંયા એકમના સ્થાનમાં 3, દશકના સ્થાનમાં 0, સોના સ્થાનને 0 અને હજારના સ્થાનમાં 2003, બરાબર? એવી રીતે લખ્યું. હવે એકમના સ્થાનમાં 7, દશકના સ્થાનમાં 3, સોના સ્થાનમાં 0 અને હજારના સ્થાનમાં છે 3. તો હજાર સ્થાનમાં જે સંખ્યા હોય એ સૌથી પહેલાં 3000, સોના સ્થાનમાં કાંઈ નથી એટલે દશક અને એકમ છે તો 3037 એવું કહી શકાય. હવે એકમના સ્થાનમાં 3, દશકના સ્થાનમાં 5, સોના સ્થાનમાં 9 અને હજારના સ્થાનમાં 7. તો આ સંખ્યા વાંચવી અને એને આપણે શબ્દમાં લખ્યું તો લખે 7953, બરાબર છે? હવે એના પછી પછીની સંખ્યા છે, જો તમે ગણવાનું શીખી જશો, હજારના સ્થાનમાં શું છે? 4 છે ને, તો 4000 આ વખતે સીધું હોય છે 4000. પછી સોના સ્થાનમાં 5, તો 500 અને કેટલા છે? 20. શું વાંચી શકાય? 4520. તો આપણે લખવું હોય તો કેમ લખાય શબ્દમાં? 4520. હવે અહીંયા થોડી સંખ્યાઓ મેં લખેલી છે એને આપણે શબ્દમાં લખીએ. નીચેની સંખ્યાને શબ્દમાં લખો. પહેલી સંખ્યા છે, જો એમાં શું છે? એકમનું સ્થાન 9, દશકનું સ્થાન 6, સોનું સ્થાન 4 અને હજારનું સ્થાન 8. તો શું લખશું? 8000. સો કેટલા? 400 અને દશક 6, 6 એટલે 60 અને એમાં વધે 9, વધતા 9 એટલે 600 અને 8400 અને 79, બરાબર? તો હવે આપણે શબ્દમાં લખવું હોય તો કેમ લખશું? કે 8600 છે, 600 ની પણ કેટલા છે? 400 છે. 8469
જોજો આ વૃક્ષમાં દેખાય છે બધા 6594 કારણ કે 6000 જો હજારના સ્થાનમાં 6 મેં તમને સમજાવ્યું કે 10000 સ્થાનમાં જે સંખ્યા હોય એ પહેલા આપણે લખી નાખવાની તો શું લખવાનું 6594 બેગુની ભાગે 4 એટલે 94 9 10 અને 4 1 એવી જ રીતે 9 1 8 10 અને પછી સંખ્યામાં જુઓ તમે 0 100 અને 5000 સૌથી પહેલા 5ની બાજુમાં 100 કાંઈ નથી 5000 સીધું લખાશે અને પાછળની સંખ્યા છે એ આપણે 3100ની જ છે લખો 5000 અને એકમનું સ્થાન છે 3 1000 જો વિદ્યાર્થી મિત્રો ભૂલ કરી 1000 બે ભૂલી ગયા છે તો લખવું પડશે ને 200 ભૂલાઈ ગયું છે ને તો 1000 200 શું લખવું પડે 200 7 દશક અને 7 દશક ને પણ 200 200 બરાબર છે જોઈએ